नमस्कार मारा वाला मित्रों, स्वागत है बधाई अपनी चैनल अल्पेश क्रिएशन की अंदर। तो मित्रों आप एक न्यूज क्रिएशन विडियो एडिंग लैने आ गया है एटीट्यूड वालू केजीएफ ने टोन पर दरज ने जम तुम मित्रों साव सरल सीम्पल रीते विडियो बनाता शीखोड़ू। क्यार विडियो नहीं बनाया तो आप विडियो जो है तमने आओ विडियो बनाता तीन शीखी दी मित्रों, ठीक है। तो सब तो तुम डेमो जो लो, डेमो जो पे तुम आप केजीएफ टोन वालू साव सरल सीम्पल रीते से विडियो बनाता शीखवाड़ दिए। तो टेलिग्राम लिंक डिस्क्रिप्शन अंदर से त्या आगे जी डेमो जो सकसो। टेलिग्राम अंदर तुम जाओ तो साथ टेलिग्राम में जॉइन कर लेजो, रोज डेमो जगह पर हो आप ती आगे अपलोड करता रहे, ठीक है मित्रों। तो डेमो जो आप विडियो एडिंग शुरू करिए। મોની અંદર જે વિડિયો જોયો છે તેવો જ આપણે વિડિયો તમને કેજીએફ ના ટોન વાળો બનાવતા શીખવાડશું। તો પણ આપણે બે રીતે તમને આજે આ વિડિયો બનાવતા શીખવાડશું। એક જે આપણે રીત છે સાવ સરળ અને સિમ્પલ રીતે મિત્રો છે, તો તેના માટે જે કાંઈ પણ મટીરિયલ છે તે બધાની લિંક તમને ડિસ્ક્રિપ્શન ની અંદર મળી જશે। એક્સટીએમએલ ફાઇલ, વિડિયો, પ્રોજેક્ટ કે જે કાંઈ પણ તમે કહો બધું તમને ડિસ્ક્રિપ્શન અંદર મળશે। કાંઈ પણ ન મળે તો તમે કમેન્ટ કરી જણાવી શકશો, ઠીક છે મિત્રો। તો સૌ પ્રથમ જે આપણે રીત છે, ઠીક છે મિત્રો, તે આપણે તમને બનાવતા શીખવાડશું સાવ સરળ અને સિમ્પલ રીતે। માત્ર ફોટો એડ કરી તમે આવો વિડિયો બનાવતા શીખી શકશો। તો સૌ પ્રથમ તમારે શું કહું છું, કેજીએફ અલ્પેશ ક્રિએશનની પ્રોજેક્ટની લિંક તમને ડિસ્ક્રિપ્શનની અંદર ફર્સ્ટમાં મળશે, ત્યાંથી તમે જે આ પ્રોજેક્ટ છે તેને ઓપન કરી શકશો। જો પ્રોજેક્ટ ઓપન કરશો એટલે આવી રીતે તમારી સામે મિત્રો આવી છે, અહીંયા બધી ઇફેક્ટ આપણે તમને આપી દીધી, તમારે ક્યાં પણ બહાર જવાની જરૂર નહીં પડે, આ આપણો પ્રોજેક્ટ છે, ઠીક છે મિત્રો। તો અહીંયાથી તમે આગળ જશો, ઠીક છે, તમારે શું કહું છું, કાંઈ પણ કરવાની જરૂર નહીં, ડાયરેક્ટ ફોટા એડ કરી તમે તમારા ફોટા અહીંયા એડ કરી તમે ડાયરેક્ટ જ વિડીયો બનાવી શકશો। તો અહીંયાથી તમને બતાવી દીધી તમારે કઈ રીતે વિડીયો બનાવો, થોડોક જ મિત્રો ત્યાં ધ્યાનથી જોઈ લેશો એટલે આ વિડીયો ત્યાં બનાવતા શીખી જશો, એટલે આપણે સાવ ધીમે ધીમે તમને બનાવતા શીખવાડે। તો આવી રીતે તમારે તમે પ્રોજેક્ટ ઓપન થઈને આવે ને મિત્રો, આવી રીતે તમારે લેયરને ઉપરની તરફ કરવાની રહેશે, ઠીક છે, ઉપરની તરફ કરશે જોઈશું કોઈ આગળ ફોટો જે સ્ટાર્ટ થઈ રહેશે, ઠીક છે, જોઈશું કોઈ આ ફોટા જે સ્ટાર્ટ થઈ રહ્યા ત્યાં આગળ તમારે આવવાનું છે। જે પહેલો જે ફોટો છે તેની સામે તમારે જવાનું એટલે તમને અહીંયા આગળ ફોટો દેખાઈ દેશે। આ જે ફોટો તમને દેખાઈ રહ્યો છે ને તેના પર તમારે ક્લિક કરવાનું છે, તેમાં ક્લિક કરો એટલે તમારે શું કરવાનું, કલરની ફિલ્ડમાં જવાનું, ત્યાં આગળ તમે ક્લિક કરો નીચે કરીને લખેલી લાઈન આવે આના પર તમારે ક્લિક કરવાનું છે। ત્યાં મિત્રો તમે ક્લિક કરશો, હવે તમારે શું કરવાનું છે, અહીંયાથી તમારે જવાનું છે તમારે જે કામ ફોલ્ડરની અંદર ફોટા હોય ને તે ફોલ્ડરની અંદર, ત્યાંથી આપણે એક ફોલ્ડર સિલેક્ટ કરી લીધું જેની અંદર આપણે ફોટા રાખ્યા છે, ઠીક છે, હવે તમને અલગ જ આપણે ફોટા એડ કરી બતાવીશું। હવે આ ફોટો આપણે સિલેક્ટ કરી લઈશું, ફોટા પર આપણે ક્લિક કર્યું, ઉપર પ્લસ ના આઇકન ક્લિક કરી દઈશું, તે ફોટો અહીંયા આગળ બેકગ્રાઉન્ડની અંદર આવી જશે, જોશું કે આપણો ફોટો અહીંયા આગળ આવી ગયો। આ જ રીતે તમારો ફોટો પણ અહીંયા આગળ એડ, તમારે કાંઈ પણ ઇફેક્ટ વિફેક્ટ ક્યાંય એડ નથી કરવાની, તો પછી તમારે શું કહું આગળ જવાનું છે, આગળ આવશે એટલે તમને એક ફોટો દેખાઈ દેશે, ઠીક છે, બીજો તેની બાજુમાં તેના પર ક્લિક કરવાનું છે, આપણે સાવ ધીમે ધીમે તમને બતાવીશું બધું, ઠીક છે મિત્રો। ત્યાં પછી આ કલરની ફિલ્ડમાં જવાનું, જે નીચે લાઈન લખેલી છે તેના પર ક્લિક કરવાનું છે, ત્યાં આગળ ક્લિક કરી તમારો કોઈ પણ બીજો ફોટો અહીંયા આગળ સિલેક્ટ કરી લેવાનો, ઉપર પ્રશ્ન એક પર તમારે ક્લિક કરી દેવાનું છે, તમારો જે કાંઈ પણ ફોટો છે ત્યાં આગળ એડ થઈ છે, ત્યાર પછી તમારે પાછું આગળ જવાનું છે, આવી રીતે તમે આગળ આવી જે ફોટો તેના પર ક્લિક કરવાનું છે, આ ફોટા પર તમે આવી રીતે દબાવશો એટલે પાછો જે કલરની ફિલ્ડનો ડબ્બો આવશે આ ડબ્બામાં તમારે જવાનું છે, ત્યાં આગળ જે નીચે લાઈન લખી લેવાના આના પર તમારે ક્લિક કરવાનું છે મિત્રો, ઠીક છે, આના પર ક્લિક કરી તમારે અહીંયાથી બીજો કોઈ પણ ફોટો હોય તમારો તેને સિલેક્ટ કરી દેવાનો, ઠીક છે, ત્યાર પછી તમારે પાછું આગળ જવાનું, આવી રીતે તમારે 5 થી 6 ફોટા છે સ્ટાર્ટિંગની અંદર તેને સેન્ડ કરવાના, ઠીક છે, આ રીતે તમારે બધા જ ફોટા સેન્ડ કરવાના છે, પણ આપણે તમને બધું જ સમજાવીશું, ઠીક છે, આપણે કાંઈ પણ વિડીયોને સ્કીપ નથી કરવાના, તમને બધા જ ફોટા છે તે વિડીયોની અંદર જ આપણે એડ કરી તમને બતાવીશું મિત્રો, ઠીક છે। તો સાવ અને સરળ રીતે આપણે તમને રોજ નવા નવા વિડીયો છે તે બનાવતા શીખવાડીએ છીએ મિત્રો। તો ચેનલને સબસ્ક્રાઈબ ન કરો સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક મિત્રો કરવાનું ના ભૂલતા, આપણે દરરોજ આવી જઈએ તમને સાવ સરળ સિમ્પલ રીતે વિડીયો બનાવતા શીખવાડતા રહીશું, ઠીક છે મિત્રો। તો અહીંથી આપણે જોશું આપણે આગળના જે 6 ફોટા હતા તેને ચેન્જ કરી દીધા, ઠીક છે મિત્રો, આ પ્રમાણે તમારે આગળના 6 ફોટા ચેન્જ થઈ જાય ત્યાં પછી તમે આગળ જવાનું, આગળ આવશો એટલે તમને અહીંયા વિડીયો શરૂ થઈ જાય, ત્યાર પછી તમે આગળ જશો એટલે તમને એક નાનો એવો ફોટો દેખાશે, જોઈશું કોઈ આગળ નાનો એવો ફોટો દેખાઈ રહ્યો છે, આના પર તમારે ક્લિક કરવાનું છે, ક્લિક કરી તમારે અહીંથી કલરની ફિલ્ડમાં જવાનું છે, અને નીચે લાઈન લખેલી છે આના પર ક્લિક કરી તમારે અહીંયાથી કોઈ પણ એક ફોટો હોય તેને સિલેક્ટ કરી ઉપર પ્લસના આઇકન પર ક્લિક કરી દેવાનું એટલે અહીંયા આગળ એક ફોટો સેન્ડ થઈ ગઈ છે, તો પછી તમારે પાછો સુધી આગળ જવાનું છે, આગળ જશો એટલે તમને બીજો ફોટો અહીંયા આગળ જોવા મળશે, ઠીક છે, નન કરો તેના પર ક્લિક કરવાનું છે, કલરની ફિલ્ડમાં જવાનું છે, ત્યાં આગળ જે નીચે જે લાઈન લખેલી છે આના પર ક્લિક કરી તમારે અહીંયા આગળ બીજો કોઈ પણ ફોટો હોય તેને સિલેક્ટ કરી લેવાનું છે, એનાથી આપણે બીજો ફોટો સિલેક્ટ કરી લીધો ત્યાં પછી તમારે પાછું આગળ જવાનું છે,
આગળ જશો એટલે તમને અહીંયા આગળ એક બીજો પણ ફોટો જોવા મળશે જે 15 સેકન્ડ રહેશે, તેના પર ક્લિક કરવાનું છે. કલર અને ફિલ્મમાં જવાનું રહેશે. ત્યાં આગળ જે નીચે જે લાઈન લખેલી છે આના ઉપર મિત્રો ક્લિક કરશો એટલે ગેલેરી ઓપન થઈને આવી જાય. અહીંયાથી તમારે કોઈ પણ બીજો ફોટો સિલેક્ટ કરી દેવાનો, ઉપર પ્લસના આઇકન ઉપર ક્લિક કરી દેવાનું. આટલું કરશો એટલે તમારો મિત્રો વિડીયો બનીને રેડી થઈ જશે. તમારે કાંઈ પણ ઇફેક્ટ વિફેક્ટ એડ નથી કરવાની, આપણે બધું જ એડ કરીને તમને આપી દઉં. ઠીક છે, તો મિત્રો આ અપડેટ ત્યાં તમે પ્લે કરીને પણ આપણે બધા જે પણ ફોટા આપણે એડ કર્યા છે તેની અંદર આપણો વિડીયો છે તે બનીને રેડી થઈ ગયો છે. ઠીક છે મિત્રો, ત્યાં પછી તમને જે બીજી રીતે આપણે કરવાનું તે પણ આપણે તમને શીખવાડી દઈએ. ઠીક છે, ત્યાંથી બેક વ્યા દઈશું. બેક વ્યા દઈએ એટલે આપણે એક બીજો પ્રોજેક્ટ પણ તમને ડિસ્ક્રિપ્શનની લિંક મળી જશે. તમે ઠીક છે એક્સટ્રીમ ફાઇલની ત્યાં તમે જશો એટલે તમારી સામે એક આવી રીતે છે પ્રોજેક્ટ ઓપન થઈને આવી જશે. એક્સટ્રીમ ફાઇલ તમે એડ કરશો. હવે તમારે અહીંયા એક વિડીયો એડ કરવાનો હોય તેની લિંક તમને ડિસ્ક્રિપ્શનની અંદર મળશે, તમામ મટીરિયલની લિંક. ઠીક છે, ડાઉનલોડ કરતા ન આવડે તો મિત્રો તમે કોમેન્ટ કરી જણાવ્યું તો પણ આપણે એક વિડીયો છે તે અલગથી પણ તમને આપી દઈશું, જે આ KGF છે માઇક એક્સટેક ગુજરાતીની જેને બનાવેલું છે તેના જ ઉપર આપણે તમને બનાવતા શીખવાડશું. ઠીક છે, તો અહીંયા આગળ તમે આવી ગયા. હવે તમે વિડીયો એડ કર્યો એટલે તમને અહીંયા આગળ એક માર્કિંગ છે તે જોવા મળી જશે. ઠીક છે, આ પ્રમાણે તમને માર્કિંગ જોવા મળી જશે. હવે તમારે અહીંયા આગળ શું કરવું છે, અહીંયા આગળ બીટ માર્ક સ્ટાર્ટ થઈ ત્યાં આગળ આવી જવાનું છે. પ્લસના આગળ પર ક્લિક કરવાનું, મીડિયામાં જવાનું છે. મીડિયામાં જઈ તમારે અહીંયા પર ફોટા ફોલ્ડર સિલેક્ટ કરી લેવાનું અને અહીંયાથી ફોટા એડ કરવાનું. ઠીક છે, તો આ બધું તમારે એડ કરવું પડશે, ઇફેક્ટ પણ તમારે એડ કરવી પડશે. ઠીક છે, તો ત્યાંથી આપણે આ એક ફોટો એડ કર્યો. હવે જે આગળનો ફોટો આગળ જે રેડ માર્ક છે ત્યાં સુધી ફોટો રાખવાનો છે. આગળ જઈ આપણે ઓપ્શન પર ક્લિક કરીશું એટલે આ રીતે ફોટો કટ થઈ છે. ત્યાર પછી બીજો ફોટો લેવાનો છે. તો આ રીતે તમારે જે ફોટા છે તેને સિલેક્ટ કરતું જવાનું છે મિત્રો. ઠીક છે, ફોટા સેટ કરી અહીંથી તમારે કટ કરી દેવાનું. ઠીક છે, તો જેટલા પણ રેડ માર્ક છે તે પ્રમાણે તમારે અહીંથી આવી રીતે ફોટા તેને સિલેક્ટ કરી દેવાના. ઠીક છે, તો આગળના જે સ્ટાર્ટિંગના તમારે 6 ફોટા સિલેક્ટ કરવાના રહેશે મિત્રો. ઠીક છે, તો આ રીતે આપણે આગળના જે 6 ફોટા છે તેને અહીંથી ફટાફટ સિલેક્ટ કરી દઈએ. ઠીક છે, અહીંથી આપણે આગળના જે 5 ફોટા સિલેક્ટ કર્યા હોય જે એક ફોટો અહીંયાથી આપણે સિલેક્ટ કરી દઈએ આવી રીતે. ત્યાં પછી તમારે આગળ જવાનું. આગળ જશે એટલે તમને એક બીજું રેડ માર્ક અહીંયા આગળ જોવા મળશે, નેનકો ફોટો એડ કરવાનો. તેના માટે તેના પર ક્લિક કરી તમારે અહીંથી એક બીજો ફોટો એડ કરી દેવાનો. તેના પર ફેસ સ્ક્રીન પર ક્લિક, અહીંથી આગળ જવાનું, આ એરો પર ક્લિક કરી દેવાનું. ઠીક છે, અહીંયા આગળ આવી પાછળથી ફોટાને કટ કરવાનો. પાછો તમારે આ એરો પર ક્લિક કરી અહીંયા સુધી આવી જવાનું. ઠીક છે મિત્રો, ત્યાં પછી તમારે પાછું અહીંયાથી પ્લસના આગળ પર કરી બીજો ફોટો અહીંયા આગળ એડ કરવાનો રહેશે. તેના પણ તમારે ફેસ સ્ક્રીન ઉપર કરવાનો રહેશે. ત્યાં પછી આ એરો પર ક્લિક કરી પાછળથી તમે કટ કરી દો. ઠીક છે, આ રીતે તમારે અહીંથી પાછળ જે 3 ફોટા છે તેને એડ કરવાના આ પ્રમાણે તમારે રહેશે. ઠીક છે, આટલું કરી દીધો એટલે હજી એક ફોટો તમારે પૂરું થઈ ગયું અહીંયા. હવે આની અંદર તમારે ઇફેક્ટને એડ કરવું છે. ઇફેક્ટ વાળો પ્રોજેક્ટ પણ તમે ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે. ઠીક છે મિત્રો, ત્યાંથી ઇફેક્ટમાં તમારે જવાનું છે. ઇફેક્ટ ઉપર તમે ક્લિક કરશો આ રીતે તમને બે ઇફેક્ટ જોવા મળશે. તો ફર્સ્ટમાં જે ઇફેક્ટ છે તેના પર ક્લિક કરવાનું, ઇફેક્ટમાં જવાનું છે. આ 3 લાઇન પર ક્લિક કરી તમારે કોપી કરી લેવાનું રહેશે મિત્રો. ઇફેક્ટ કોપી કરી લો એટલે અહીંયા આગળ આવી જવાનું છે. અહીંયા આગળ આવી તમારો જે પ્રોજેક્ટ છે તેને ઓપન કરી દેવાનો. પ્રોજેક્ટ ઓપન કરો એટલે હવે અહીંયા જે તમે ફોટા એડ કર્યા છે તેના પર ક્લિક કરવાનું. તો સ્ટાર્ટિંગના જે 6 ફોટા છે તેની અંદર તમારે ઇફેક્ટને પેસ્ટ કરવાની છે. ઠીક છે, તો તેના માટે શું કરવું, ફોટા પર ક્લિક કરવાનું છે, ઇફેક્ટમાં જવાનું છે. આ 3 ટેબ પર ક્લિક કરી તમારે પેસ્ટ કરી દેવાનું. ઠીક છે, ત્યાર પછી તમારે આગળ જવાનું છે, ઇફેક્ટમાં જવાનું છે. 3 ટેબ પર ક્લિક કરી પેસ્ટ કરી દેવાનું. તો સ્ટાર્ટિંગના જે 6 ફોટા છે તેની અંદર તમારે આ ઇફેક્ટને પેસ્ટ કરી દેવાની. ત્યાર પછી તમારે બેક આવી જવાનું છે. બેક આવી જે બીજા નંબરની જે ઇફેક્ટ છે તેને તમારે ઓપન કરી જે ફોટો છે આ ડ્રાઉન તેના પર ક્લિક કરવાનું. ઇફેક્ટમાં જવાનું છે, અહીંયાથી તેની લાઇન પર ક્લિક કરી તમારે કોઈ ઇફેક્ટને કોપી કરી લેવાની. ત્યાર પછી બેક આવી જવાનું છે. બેક આવ્યા પછી તમારે પાછો પ્રોજેક્ટને ઓપન કરી લેવાનું. ઠીક છે, તો હવે જે એન્ડના જે આપણે નાના નાના ફોટા એડ કર્યા છે તેની અંદર તમારે આ ઇફેક્ટ છે તેને એડ કરવાની રહેશે. ઠીક છે, આ ફોટા પર આપણે ક્લિક કરીશું, ઇફેક્ટમાં જઈશું. આ 3 લાઇન પર ક્લિક કરી આપણે પેસ્ટ કરી દઈશું. ઠીક છે, આ રીતે આપણે એક ઇફેક્ટ એડ કરી દીધી. ત્યાર પછી આ બીજો ફોટો નાનો આવે તેના પર ક્લિક કરીશું, ઇફેક્ટમાં જઈ આપણે પેસ્ટ કરી દઈશું. ઠીક છે, તો આ રીતે તમારે જે ઇફેક્ટ છે તેને પેસ્ટ કરી દેવાનું. એટલે તમારો વિડીયો બની મિત્રો તમારા ફોટા ઉપર આવો વિડીયો બની રેડી થઈ છે. જો તે આપણે જે વિડીયો બનાવ્યો ત્યાં પર જેની લિંક પણ આપણે તમે ડિસ્ક્રિપ્શનની અંદર આપી છે ત્યાં આગળ જઈ તમે ડાયરેક્ટ ફોટા એડ કરીને પણ વિડીયો બનાવતા શીખી શકશો. ઠીક મિત્રો, તો વિડીયો પસંદ આવ્યો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. વધારે જો તમે આવો વિડીયો બનાવતા શીખવા માંગો છો સબસ્ક્રાઈબ કરી ચેનલ સાથે જોડાઈ જાઓ. આપણે જોઈએ તમને સાવ સરળ અને સિમ્પલ રીતે વિડીયો બનાવતા શીખવાડશું. મિત્રો મળશું એક નવો જ વિડીયો એડિંગ લઈને. ત્યાં સુધી ગુડ બાય.